હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું અડદિયા પાક. શિયાળામાં લગભગ હર ઘરમાં અડદિયા જરૂરથી બનતા હોય છે. તો ચાલો બનાવી લઈએ અડદિયા પાક. એ પણ પરફેક્ટ માપતાલ સાથે આજે બતાવીશ તમને અડદિયા પાક રેસીપી. તો ચાલો બનાવીએ. તો 500 ગ્રામ અહીંયા મેં અડદનો કરકરો લોટ લીધેલો છે. સેમ ક્વોન્ટિટી ખાંડ પણ લીધેલી છે. સેમ ક્વોન્ટિટી ઘી પણ લીધેલું છે. અહીંયા થોડી કાજુની કતરત છે, થોડી એવી બારીક બદામની કતરન અને બાવળનો ગુંદર લીધેલો છે. 32 પણ લીધેલું છે. આપણે એ નાખી પણ શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો મીડિયમ સ્લો ગેસ પર આપણે આ લોટને ઘીમાં શેકી લઈશું. તો ગાયનું ઘી છે, આ 500 ગ્રામ ઘી એડ કરી દઈશું ને ધીમા એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ લોટને શેકતા રહીશું. મિત્રો, અહીંયા શેકતા લોટને ખૂબ જ વાર લાગે છે. એકદમ ધીમે ધીમે લોટને શેકવો પડે છે. તો 500 ગ્રામ ઘી અને એમાં આપણે 500 ગ્રામ અડદનો લોટ એડ કર્યો છે અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે ધીમે ધીમે લોટને શેકતા રહીશું. આઈ થિંક લોટને શેકતા મારે 20 મિનિટ જેવો ટાઈમ લાગ્યો હતો. તો એકદમ ધીમા ગેસ પર આ લોટને શેકી લઈશું. હવે આ સ્ટેજ પર આપણે ગુંદરને બિલકુલ અલગથી તળવાની જરૂર નથી. અહીંયા આ સ્ટેજ પર આ ગુંદર આપણે આમાં એડ કરી દઈશું. ગુંદર આમાં એડ કરવાથી તરત જ તે ફૂટીને તળાઈ જશે. તો બિલકુલ અલગથી મહેનત ન કરવી, આ રીતે જ ગુંદરને ફોડવાનો રહેશે. બસ આ ટાઈમ પર ગુંદર એડ કરશો એટલે ફટાફટ ગુંદર ફૂટીને તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો તમે, આપણો ગુંદર એકદમ જ ફૂટીને તૈયાર થઈ ગયો છે. તો આ સ્ટેજ પર જ આ ગુંદરને એડ કરવો, જેથી તમારો આ લોટ પણ એકદમ ગરમ છે અને ગુંદર પણ બરાબર શેકાઈ જશે. તો છે ને એકદમ નવી રીત. તો હવે તમે પણ આ જ રીતે ગુંદરને ફોડજો. ગુંદરને આપણે ઘણા પાકમાં એડ કરતા હોઈએ છીએ. જ્યારે પણ તમે આ રીતે લોટ શેકો એ ટાઈમ પર આ ગુંદરને એડ કરી શકો. જોઈ શકો છો એકદમ આ લોટ અને ગુંદર આપણા બંને બરાબર શેકાઈ ગયા છે. તો છે ને બિલકુલ નવી રીત. તો હજુ પણ એક રીત આપણે જોવાની છે, તે પણ એકદમ અલગ હશે. તો આપણા લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, માટે લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે આમાં આપણે 2 થી 3 ચમચી દૂધ એડ કરીશું. દૂધ એડ કરવાથી આપણો આ અડદિયા પાક એકદમ જ કણીદાર બનશે. એકદમ જ હલવાઈ જેવો અડદિયા પાક બનીને તૈયાર થશે. જોઈ શકો છો કણી કણી આપણા લોટની અંદર આ દૂધ એડ કરવાથી પડી ગઈ છે. બસ આ જ રીતે આ દૂધને એડ કરશો એટલે એકદમ જ સરસ હલવાઈ જેવો જ અડદિયા પાક તૈયાર થશે. તો ગુંદરને લોટમાં જ શેકી લેવો, એક પહેલી ટિપ્સ. અને હવે બીજી ટિપ્સ, જે આપણે દૂધ એડ કર્યું અને અડદિયા પાકમાં કણી પાડી, એ બીજી ટિપ્સ. તો આપણો શેકાયેલો લોટ તો એકદમ લિક્વિડ ફોર્મમાં હતો ને હવે આમાં આપણે દૂધ એડ કરી દીધું. તો જ્યારે દૂધ એડ કર્યું છે ત્યાર પછી આ લોટ થોડો ઘટ્ટો થવા લાગે છે. તો એ ટાઈમ પર ગભરાવું નહીં. આ લોટ એકદમ ઘાટો થઈ જશે તો પણ તમે એકદમ લો ફ્લેમ પર આને શેકતા રહેશો. શેકતા રહેશો એટલે પાછું જે બેટર તમારું જે કન્ડિશનમાં હતું એ જ કન્ડિશનમાં આવીને તૈયાર થઈ જશે. તો ધીમે ધીમે ચલાવતા રહેવું. જોઈ શકો છો કે આપણું જે પહેલાં લિક્વિડ ફોર્મમાં હતું આ બેટર, એ જ રીતે આ બેટર આવીને તૈયાર થઈ ગયું છે. બસ આ સ્ટેજ પર આને નીચે ઉતારી લેવું. હવે આ લોટ આપણો એકદમ શેકાઈ ગયો છે ને ગુંદર પણ. તો ચાલો બીજા વાસણમાં પેન આઉટ કરી લઈએ. કેવી લાગે છે મિત્રો તમને મારી આ રેસીપી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવતા રહો. તો શિયાળામાં તો આપણે ત્યાં ઘણા જ પાક બનતા હોય છે. અડદિયા પાક છે, જેમ કે સુખડી છે, એવી રીતે ઘણા પાક બનતા હોય છે. ખજૂર પાક છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પાક પણ છે, જે આપણે પણ બનાવીશું. તો મારા વિડીયો જોતા રહેજો
અને નવી નવી રેસીપી જોવા માટે જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આ લોટ આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લીધો છે ને ચાસણી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ આશરે 500 ગ્રામ જેટલો લોટ હતો એટલી જ મેં ખાંડ લીધેલી છે. બસ આ ખાંડને આ બાઉલમાં એડ કરી દઈશું ને પહેલાં એકદમ લો ફ્લેમ પર આ ખાંડને ઓગાળી લઈશું. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ કરી દઈશું. જેટલી ખાંડ છે એટલું જ ખાંડ ઢકાય ત્યાં સુધીનું મેં પાણી એડ કર્યું છે. તો ચાલો હવે આ ખાંડને આપણે ઓગાળી લઈએ. હવે આપણે આની ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે આ રીતે એક રકાબીની અંદર આનું એક ડ્રોપ્સ નાખીને આ રીતે ચેક કરીશું અને એક તાર બંધાય એવી ચાસણી બનાવી લઈશું ને ત્યાર પછી આપણું આ બેટર આમાં એડ કરી દઈશું. તો આ ચાસણી એક તાર બનીને તૈયાર છે. બસ એક તાર જ ચાસણી લેવી, દોઢ તાર 2 તાર ચાસણી ક્યારેય ન લેવી. એક તાર ચાસણીમાં સરસ એવો અડદિયા પાક બનીને તૈયાર થાય છે. આ રીતે બધું બેટર આમાં એડ કરી દઈશું ને ચલાવતા રહીશું. મિત્રો આ ટાઈમ પર ગેસની ફ્લેમ બિલકુલ બંધ છે. અહીંયા ગેસની ફ્લેમ બંધ રાખવી, કારણ કે ઘણી જગ્યાએ મેં જોયું છે કે બિગનરને ખબર નથી રહેતી કે આ ટાઈમ પર ગેસ ઓન રાખવો કે ઓફ. એટલા માટે આ ટિપ્સ આપું છું. તો અહીંયા ગેસ બંધ છે. આ રીતે ચલાવતા રહેવું. થોડું એવું ગાઢું થાય એટલે ઉપરથી જે બદામ, કાજુ જે પણ એડ કરી શકો એડ કરવું અને એક ચોકીની અંદર આપણે ટ્રાન્સફર કરી લઈશું. જો અડદિયા બનાવવા હોય તો અડદિયા શેપના અડદિયા પણ બનાવી શકો, અને જો બટકા એટલે કે ઢેફલી પાડવી હોય તો તમે એને ચોકીમાં પણ ઢાળી શકો, અથવા ચોકી ન હોય તો કોઈ થાળીમાં પણ ઢાળી શકો. હવે અહીંયા મેં કાજુના ટુકડા લીધેલા છે, જેને બારીક બારીક કટ કરી લીધેલા છે, એડ કરી દઈશું. થોડી એવી બદામની કતરન છે એ પણ એડ કરી દઈશું. મગજત્રીના બી છે એ પણ આપણે ઉપરથી એડ કરીશું. અહીંયા તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો, ન પણ હોય તો પણ ચાલે. આ રીતે એકદમ મિક્સ કરી લઈશું. જોઈ શકો છો ઓફ ગેસની અંદર આ એકદમ ગાઢું થઈ ગયું છે. હવે આને આપણે એક ચોકીની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે આ બેટરને તમે ચોકીની અંદર એડ કરો કે થાળીની અંદર એડ કરો, અથવા તો અડદિયા બનાવો તો ફટાફટ જ બનાવવાના હોય છે, કારણ કે આને જામતા બિલકુલ વાર નથી લાગતી. એટલે ગરમ પણ હોય છે ને અડદિયા પણ બનાવવાના હોય છે. જો ગરમ હાથે અડદિયા ન બનાવવા હોય તો આ રીતે જે રીતે મેં ચોકીની અંદર એડ કર્યું છે એ રીતે એડ કરીને તમે આ રીતે ચકોર પીસ કાપી શકો. આ રીતે અડદિયા પણ બનાવી શકો. તો શિયાળાનો રાજા એવો અડદિયા પાક બનીને તૈયાર છે. આ રીતે અડદિયા પણ બનાવો અને ચકોર પીસ પણ કાપી શકો. તો ચાલો હવે થોડા એવા ચકોર પીસ કાપી લઈએ. ઉપરથી મગજત્રીના બી એડ કરી દઈશું ને એક વાટકાથી થોડા દબાવી દઈશું. તો મિત્રો, કેવી લાગી તમને આજની આ રેસીપી? ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.